વરસાદ આવે છે અને સાથે લઈ આવે છે એલર્જી. વરસાદના પાણી સાથે સ્નીઝિંગ, સ્કિન ઇચિંગ, છીકો, શરદી, ઘણીવાર મેજર એલર્જી પણ ટ્રિગર થઈ શકે છે. તો ગભરાવાનું નથી. ડૉક્ટર આશિષ ડુંગરાણી અને તેમની એક્સપર્ટ ટીમ 12+ વર્ષના એક્સપિરિયન્સ સાથે તમને એક્યુરેટ ડાયગ્નોસિસ અને ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ આપે છે. તો રાહ કોની જુઓ છો? આજે જ વિઝિટ કરો એલર્જી ક્યોર ક્લિનિકમાં.